ચતુરાઈ થી ચિતરેલ ચાકડા અને માડી બારણે બાંધ્યા પણ માડી એમાં હોય જો માડી રંગ રેપુર જય માતું ખોડ. આપણી પરંપરાની સંસ્કૃતિમાં લગ્ન ગીતો પણ એવા ગવાતા. અટાણે લગ્ન ગીતો આવ્યા છે એમાં, અને જૂના વખતના લગ્ન ગીતો હતા એમાં ઘીમાન ઘાસલેટમાં જેટલો ફેર હોય ને એટલો ફેર છે. હા, ઘી ને ઘાસલેટ નો કેટલો ફેર પડે એટલો ફેર આ લગ્ન ગીતમાં છે. અટાણે ગીત ગવાય છે એમાં વિટામિન વગરના છે. પેલાના ગીતો લગ્ન ગીતો હતા ને એ વિટામિન વાળા હતા. પેલાના લગ્ન ગીતોમાં એવા ગીતો ગવાતા, અને પેલાના લગ્ન ગીતો અટાણે કોઈના ઘરદીને સાંભળવા મળતા. કેસેટમાં એમાં બીજે ત્રીજે હોય, અને એમાંય અમુક જૂનવાણી ગીતો હોય એ તો નથી બરોબર આપણે સાંભળી શકતા. અટાણે નવા ગીતો આવી ગયા બધા. ક્યાંથી લાવ્યા રે, ક્યાંથી લાવ્યા રે, બાવલ ના ઠૂઠા જેવો ક્યાંથી લાવ્યા રે. એટલે આ કઈ લગ્ન ગીત કહેવાય? હામાય તે ઓલા નો કે રાખી મૂક્યો તો તારી સેડાળી છોડી હાટું રાખી મૂક્યો તો. અને એ આ છોકરા ચડ્યા હોય, છોકરા નાકે ગલોબ લબક ઝબક લબક ઝબક થતો હોય, ઈ બાયું આવા ગાય, ઈ લાડવા છોડવા આવ્યું હોય, ઈ જ આવા ગીતના ઉપાડ કરે. ક્યાંથી લાવ્યા રે, ક્યાંથી લાવ્યા રે, આ બાવળ ના ઠૂઠા જેવો ક્યાંથી લાવ્યા રે. ત્યાં હામા શું કે એ રાખી મૂક્યો તો રાખી મૂકી ત્યાં તારા ચડાળી છોડી હાટું રાખી મૂક્યો તો. આ લગ્ન ગીત નો કહેવાય, આ કઠણાઈ કહેવાય. લગ્ન ગીત ની અંદર એમ કહેવાય કે એક વખત એમ કે લગ્ન ના માંડપ ની અંદર લગ્ન ગવાતા હોય, અને પાછળથી કોઈ જો કોઈ સંન્યાસી નીકળે ને તો એને એમ થાય કે ભેખ ઉતારીને ગીત સાંભળો આવ્યો. અને અટાણે લગ્ન ગીત ગાય તો અટાણે આ સંસારી છે એમ થાય કારણ કે ભેખ કરી લેવો હાલો. આ એટલો ફેર છે. પણ કેવા ગીત! એવી સાંજો રે પડીને ઝાલર વાગી, અમારે બેની માના ભર તમે વેલાવો માણારા, અમારે લાડકડી ના ભર વેલા તમે આવો માણારા. આવા લગ્ન ગીતો ગવાતા હોય, અને દીકરી છે એમ કહેવાય કે ઝાલર નું ટાણું થઈ ગયું હોય, રામજી મંદિરે ઝાલરું ની માથે ધણનાન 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 એમ કહેવાય કે વાગતી હોય, અને જાન આવવાને મોડું થાય, અને એમાં આ ગીત ગવાતું કે સાંજરે પડીને ઝાલર વાગી તો હજી કેમ જાન નહીં આવી, જાન ની કેમ વાર લાગી. અને એ માલિકો આવી અને દીકરી એમ કહેવાય કે ગણપતિની સામે બેઠી હોય, વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત સિતાય નાગાન નાય સુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય સર્વદાય. ગણપતિની સામે એમ કહેવાય કે લાજ કાઢીને બેઠી હોય, અને ત્યારે કહેવામાં આવે કે જાન આવી ગઈ છે અને જાનને ઉતારાની વ્યવસ્થા કરો. એટલે બરોબર એમ કહેવાય કે ન્યાય સમાચાર મળે ને ત્યાં ગીત ફરી જાય. આંગણ રે એ તલાવડી ને પાળે રે જાંબુડો દો, ઈ રે જાંબુડે બાયુ મારા અટક્યા રે ઉકેલો. રાંદલમાં એ દડવેથી માડી રાંદલ ને તેડાવો, એ રાંદલ માવડી હવે તો મારા અટક્યા રે ઉકેલે દો. આંગણ રે એ તલાવડી ને પાળે રે જાંબુડો, ઈ રે જાંબુડે બાયુ મારા અટક્યા રે ઉકેલો. ગળધરા એ ધામેથી માડી ખોડલ ને ચડાવો, ઈ ખોડલ આવે તો બાયુ મારા અટક્યા રે ઉકેલે. આવા ગીતો ગવાતા હોય, એ ગીત ફરી જાય. અને એમાં એમ કહેવાય કે બરોબર એમ કહેવાય કે ગણપતિની સામે દીકરી બેઠી હોય ત્યારે એની માં, એનો ભાઈ, એનો બાપ એ એમ પૂછે કે દીકરી આ તો તારા બાપનું ઘર છે, હજી તો તારા શાર મંગળ વર્તાણા નથી, અને અહીંયા ગણપતિની સામે તારા જ ઘરમાં જેમ કહેવાય કે તું અહીંયા 18 વર્ષથી મોટી થઈશો ને તું અહીં ગણપતિની સામે બેઠી છો, તો તું અહીંયા કોની લાશ કાઢશે?
ધરમભાઈ. ત્યારે એમ કીધું, દીકરીએ એમ જવાબ આપ્યો કે આ ગર્વ ગણેની પણ હું એવી પ્રાર્થના કરું છું, હે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય સર્વદા, હે ગણપતિ દાદા, હે હોનાની હુંજ વાળા બાપ, આજ મેં લાજ કાઢી છે, મારી લાજની લાજ તું રાખજે ગરવા ગણે, એને માટે મેં લાજ કાઢી છે. અને એવા લગ્ન ગીતો અને એવી લગ્ન ગીતોની વાતો બાપ આપણા સૌરાષ્ટ્રની તો શું વાતો કરવાની હે. ઉષા તે ઉષા દાદા તમે ગઢડા રે સણાવજો, અને ગઢથી ઉષા રે ગઢના કાંગરા. ઉષા તે ઉષા દાદા ગઢડા રે સણાવજો, અને ગઢથી રેવું છે રાગઢના કાંગરા. કાંગરે બેઠી કોયલ જુએ, હવે ક્યારે આવે રે વરરાજ્યો, હવે ક્યારે આવે રે વરરાજ્યો. વરના દાદાની પાસે રૂપિયા રે નોતા, એટલે લાગી રે વરને વારું, એટલે લાગી રે વરને વારું. રૂપિયા નો હોય તો મારા દાદા ના લેજો, પણ અમારે લાડકડી ના વરવેલા આવો માણા, અમારે બેની બાના વરવેલા આવો માણા. નદીયું નાની રે બેની તારી જાને રે ફૂટવાડ્યા, પણ તો એ રીજો નહીં રે વરરાજ્યો, તો કે મેં રીજો નહીં રે વરરાજ્યો. આ માંડવાનો ગોળ બેની તારી જાને રે ફૂટવાડ્યો, કે મેં રીજો નહીં રે વરરાજ્યો, તો એ રીજો નહીં રે વરરાજ્યો. આવા લગ્ન ગીતો અને આવા લગ્ન ગીતની પરંપરા, આવા લગ્ન ગીત સાંભળો ને બાપ તો અંદરથી કઈક વિટામિન નીકળે. અટાણે વિટામિન વગરના ગીત છે. હજી બીજું એક ગીત લેવું છે. લીલી તે ગીરના નજારે ફરકિયા, હવે પાણી ડાવડાવો સગળી સીમના, એવા નાકારે દેવરાવો નાગર વેલના. યો ભાઈ દાના ને કઈ બાઈ માતા, કિયો ભાઈ પરણે મોર હાથણી, એવો કિયો ભાઈ પરણે મોર હાથણી. ફલાણા ભાઈ દાદા ને ફલાણા બેન માતા, અમારે ફલાણો ભાઈ પરણે મોર હાથણી, પરણે મોર હાથણી, પરણે મોર હાથણી.